આજની ધર્મકથા. આજે સુદ પાંચમ છે. આપણે બધા પાંચમની આરાધના જ્ઞાનની ઉપાસના કરવા માટે કરતા હોઈએ છીએ. જ્ઞાન પાંચમ આવે, દેવવંદન કથા વગેરે સાંભળીએ ત્યારે એમાં એક નામ, બે નામો બહુ જ પોપ્યુલરલી આપણને સાંભળવા મળે છે, વરદત્ત અને ગુણમંજરી. એમાંથી આજે આ જે ગુણમંજરી છે એમનું ચરિત્ર આજે આપણે જોઈએ. પદમપુર નામનું ગામ, આ ગામની અંદર સિંહદાસ નામના શેઠ રહેતા હતા અને આ સિંહદાસ શેઠની પત્નીનું નામ હતું કપૂર્વ તિલકા. આ બંનેઓને શેઠ શેઠાણી ખૂબ ગુણિયલ અને ધર્મનિષ્ઠ હતા, સમાજમાં બહુ જ લોકપ્રિય પણ હતા. એમને એક પુત્રી થઈ અને એકની એક પુત્રી, એનું નામ ગુણમંજરી. દીકરી ખૂબ રૂપવંતી, રૂપ ગુણ સૌંદર્ય આ બધાથી એકદમ પ્રચુર, પણ એક જ તકલીફ, મૂંગી હતી, કંઈ પણ બોલી શકે એવી નહીં. રાજ્યના જેટલા લોકો, સગા સ્વજનો બધા ભેગા થાય એટલે એક જ વાત કરે કે આટલી ગુણિયલ છોકરી પણ બોલી નથી શકતી. નાનપણથી ઢગલા બંધ પ્રયત્નો કર્યા, કોઈ વૈદ્યને બાકી નથી રાખ્યા, કારણ કે સંપત્તિની બાબતમાં તો એ જબરદસ્ત ધનવાન હતા એટલે કોઈ પણ વસ્તુ બાકી ન રાખી, અને છતાં પણ પરિણામ ન આવ્યું તે ન જ આવ્યું. એક સહજપણે વાત સ્ફૂરે, અત્યારે જે પરિસ્થિતિમાં આપણે છીએ, આ પરિસ્થિતિમાં ધન જેટલું કામમાં આવે છે ને એના કરતાં કંઈક વધારે માનવી અને માનવતા કામમાં આવે છે. એક બહુ સામાન્ય અનુભવ બે દિવસ પહેલાંનો હતો કે નાલાસોપારાથી એક ભાઈ અહીંયા ઘટકોપરની બેંકમાં અટક્યા હતા. ફોન કરી અને કીધું કે મને જમવાનું આપો, અને આપણે આપવા માટે ગયા ત્યારે ભાઈએ શબ્દ કીધા કે મારા બેંક અકાઉન્ટમાં 51 લાખ રૂપિયા પડ્યા છે, પણ હું અત્યારે મારા ઘરે પણ જઈ શકું એવી સ્થિતિ નથી, અને સાવ ગરીબની જેમ, નિર્ધનની જેમ જમવા માટે પણ મારે કોઈક વ્યક્તિનો સહારો લેવો પડે છે. આવું ક્વચિત જ બને. મુદ્દો એ નથી કે પૈસા કામમાં જ નથી આવતા, પરંતુ જરૂરી નથી કે દરેક સમયે પૈસા એ જ આશ્રય આપશે. આ લોકડાઉનના દિવસો આપણને એટલું રિયલાઇઝ કરાવવામાં પણ જો સહાયક બને ને કે પૈસો એ સપોર્ટિવ રોલ પ્લેયર છે, લીડ રોલ પ્લેયર નથી, તો પણ ઘણું થશે. જિંદગી આખીમાં પૈસા માટે આપણે કેટલા બધા આપણા શોખ, કેટલી બધી ઈચ્છાઓને જે દબાવી, કદાચ કુદરતે આ લોકડાઉન એ ઈચ્છાઓ અને શોખ એને સંતોષવા અને એને માણવા માટે પણ આપ્યા હોઈ શકે. સંગીતની ઈચ્છા, સારી વાતો કરવાની ઈચ્છા, વાંચનની ઈચ્છા, સમાજમાં આપણા સ્વજનો સાથે સમય, ભલે ટેલિફોન ઉપર, પણ સમય ગાળવાની ઈચ્છા, કેટલી ઈચ્છાઓ, પોતાનું પ્લાનિંગ કરવાની ઈચ્છા, પરિવારની નાનામાં નાની વિગતો જાણવાની ઈચ્છા, ઘરનું કઈ વ્યક્તિ આખા દિવસમાં કેટલું કામ કરે છે અને કામને એપ્રિશિએશન આપવાની ઈચ્છા, કેટલી બધી પ્રક્રિયાઓ જે આપણાથી રહી જતી હતી આ કુદરતે આપણને આપી છે. પૈસાનું મહત્ત્વ શેઠ સમજતા નહોતા એવું નહોતું, પણ પૈસાથી કામ થયું નહીં, કારણ કે કર્મનો ઉદય હતો. એક દિવસ આ પદમપુર ગામમાં વિજયસિંહ નામના મહાજ્ઞાની, અવધિજ્ઞાની એવા આચાર્ય ભગવંત પધાર્યા. અદ્ભુત વ્યાખ્યાન, પ્રવચન શક્તિ એવી કે જેની કોઈ લિમિટ નહીં, અને જનમાનસ ઉમટવા લાગ્યું. લોકો એટલા બધા પૂજ્ય ગુરુ ભગવંતની વાણીથી પ્રભાવિત થતા કે કોઈ નવું વ્રત લે, કોઈ નવી આરાધના કરે, જબરદસ્ત ધર્મ પ્રભાવના ચાલુ હતી. એવા સમયે સિંહદાસ શેઠ પણ સાંભળવા આવ્યા. એમણે લોકો પાસેથી પણ ઘણું બધું સાંભળ્યું અને મનમાં એક ભાવ જાગ્યો કે પ્રભુ આટલા જ્ઞાની છે ગુરુ ભગવંત, તો ચાલો હું પણ ગુણમંજરીનું કંઈક પ્રશ્ન પૂછી અને નિરાકરણ લાવવાનો પ્રયત્ન કરું. ગુરુ ભગવંત પાસે ગયા. ગુરુ ભગવંતને પૂછ્યું કે સાહેબ, આ મારી દીકરી કયા કર્મના ઉદયથી આવી મૂંગી અને રોગિષ્ઠ જેવી થઈ છે? આવા સમય ગુરુ ભગવંત એ અવધિજ્ઞાની હતા એટલે એમણે શ્રાવકને કીધું, સાંભળો, સુખ અને દુઃખ છે ને એ પુરુષાર્થથી નહીં, કર્મના ઉદયથી આવે છે.
જીવનો પુરુષાર્થ એ તો આ સુખ અને દુઃખને કેરી ફોરવર્ડ કરવા કે નહીં એ નક્કી કરવા માટે છે. બાકી ઉદયને કોઈ રોકી શકતું નથી. કેટલાક કર્મો એવા છે કે જે ભોગવીએ જ છૂટકો હોય છે, નિકાચિત હોય છે. તમારી પુત્રીએ એવું એક કર્મ બાંધ્યું હતું. કયું કર્મ બાંધેલું? તો એ ગયા ભવની અંદર ખેટકપુર નામના ગામમાં જિંદાસ નામના એક શ્રીમંત શેઠની પત્ની હતા. એમનું નામ હતું સુંદરી. આ સુંદરીને પાંચ પુત્રો અને ચાર પુત્રીઓ હતી. અને આટલો મોટો પરિવાર અને સંપત્તિ જબરદસ્ત હતી. સુંદરીએ એક કામ કર્યું. સંપત્તિના કારણે એનામાં જે મદ આવી ગયો, અહંકાર આવી ગયો, એના કારણે નવે નવ પુત્રોને એટલા બધા માથે ચડાવેલા કે આ બધા તોફાની અને સાવ કોઈને પણ ગાંઠે નહીં એવા થઈ ગયેલા. ક્યાંય બી જાય તો તોફાન કરે અને પોતાના પપ્પાના પૈસાનો નશો દેખાડે. એમને ભણવા મોકલ્યા. ભણવા જાય અને જેમ જેમ સ્કૂલમાં જતા ગયા એમ એમ સ્કૂલના ટીચર્સની કમ્પ્લેન સખત વધતી ગઈ. રોજ કાંઈક નવું તોફાન, રોજ કાંઈ નવી વસ્તુ. અને ટીચરો ધીરે ધીરે બહુ કંટાળતા ગયા. ટીચર્સે અહીંયા જેમ હોય છે એવી રીતે પેરેન્ટ્સને પણ બોલાવ્યા હશે. પણ પેરેન્ટ્સે એ સમયે આ પેરેન્ટ્સે પોતાના દીકરાઓનો પક્ષ લઈને કીધું હશે કે એમની તો ઉંમર છે, એમની આગળ પૈસો છે, શું કામ એ લોકો તોફાનો ન કરે. આવો એક નશો, ચડાવવાનો નશો એમનામાં હતો. આજે આપણામાં આ વસ્તુઓ બહુ જ અંદર ઘર કરી ગઈ છે. આપણું બાળક સુખી રહે એનો વાંધો નથી એવો વિચારણાનો, પણ આપણું બાળક સુખી જ રહેશે એવી કલ્પનાથી ફક્ત સુખનો અનુભવ જ કરાવડાવો એ મુશ્કેલીવાળું છે. કાલે ઉઠીને પુણ્યનો ઉદય ન રહ્યો તો આ બાળક ડિપ્રેશનમાં ન વયું જાય એ ધ્યાન રાખવા માટે પણ બાળકને નાના મોટા દુઃખનો અનુભવ કરાવતા રહેવો પડે, અનુકૂળતા હોતે છતે. કારણ કે તો જ બાળક મોટો થયા પછીથી સામાન્ય જીવનના કષ્ટોને સહન કરવા માટે, સમજવા માટે અને એને ફેસ કરવા માટે કેપેબલ બનશે. આ કામ સુંદરી ન કરી શકે. અને સુંદરી બાળકોને ચડાવતી હતી. હવે એકવાર આ છોકરાઓએ ભેગા થઈ અને એટલું મોટું તોફાન કર્યું કે જેના કારણે શિક્ષકનો પિત્તો ગયો અને શિક્ષકે સોટીએથી બાળકોને માર્યા એટલે એને સોળ પડી ગઈ, નિશાન આવી ગયા. બાળકો આવ્યા અને તરત મમ્મીને કીધું કે જો અમને માર્યું, એ તો એમ જ કહેશે કે મને માર્યું. અને પોતાના બાળકો ઉપર આ થયેલો માર એ આ સુંદરી સહન ન કરી શકી અને એને અતિશય ગુસ્સો આવ્યો. નિશાળમાં જઈ જે શિક્ષક હતા એ શિક્ષકને તો ઘણું સંભળાવીને આવી, પણ હવે એના મનમાં નિર્ધાર થઈ ગયો, મારે આ બાળકોને ભણાવવા જ નથી. ભણ્યા વગર કેટલાય લોકો સંપત્તિવાન થયા છે, તો કંઈ મારા બાળકો રહી જશે? મારે કોઈ પણ હિસાબે આ બાળકોને ભણાવવા જ નથી. અને બધા જ બાળકોને નિશાળમાં મોકલવાના બંધ કરી દીધા. જ્ઞાનનો અંતરાય સૌથી પહેલો. બીજું, બાળકોને એટલો બધો એણે આ નિશાળ વિશે ભડકાવ્યા કે તમે કંઈ રહી ગયા હતા, આટલો પૈસો છે, શું કરશો, નહીં ભણો તો શું થશે, આમ તેમ કરતા એટલું બધું એણે બાળકોને ઓલું કર્યું કે બાળકોને પણ ક્રોધ જાગૃત થયો કે અમારા પ્રાધ્યાપક અમને મારે કેવી રીતે, અમારે ભણવું જ નથી અને હવે તો કોઈ કાળે જો ભણવું નથી જ તો આ પુસ્તકો રાખીને અર્થ શું છે. અને એ વિચારે બધા જ પુસ્તકોને ભેગા કર્યા અધ્યયનના અને પુસ્તકોને બાળી નાખ્યા. આ જે કાર્ય થયું, જ્ઞાનની વિરાધનાનું કાર્ય, બાળી રાખવાનું કાર્ય, આ જ્ઞાનાવરણીય કર્મ એટલું નિકાચિત થયું કારણ કે પછીથી જિંદગી આખી આ બાળકો ભણ્યા વગરના રહ્યા. અને આ ભણ્યા વગરના રહ્યાના કારણે બાળકોના જીવનમાં કોઈ પ્રગતિ ન થઈ અને આ બધાનું મૂળ રહ્યું એની માતા. આજે ઘણી બધી વાર આપણે એમ કહીએ કે બાળકો અમારા હાથમાં નથી તો હવે એનું પાપ એ ભોગવે, પણ આ પ્રસંગ આપણને બતાવે છે કે બાળકોના જીવનમાં પણ જે ભવિષ્યમાં પાપ થાય છે એ પાપનો એક નાનકડો ભાગ પણ માતા પિતાને લાગે જ છે. અને એના કારણે આ સુંદરી એના પછીના ભાવમાં જે ગુણમંજરી બની, એ ગુણમંજરી બનવામાં એનું ઓલું જ્ઞાનાવરણીય કર્મ એને ઉદયમાં આવ્યું. સુંદરી ઉપર એના પતિને સખત ગુસ્સો આવ્યો. રોજ ઝઘડા થાય, રોજ એકબીજાને સંભળાવે. અને એક દિવસ સુંદરીના પતિનો પિત્તો ગયો અને એણે પથ્થર લઈ અને સુંદરીને મારી નાખી.
અકસ્માતે મરેલી સુંદરી પોતાના કોઈ પાપનો કે કુવિચારનો પ્રાયશ્ચિત ન કરી શકી અને એના કારણે એ કર્મ ઊભું જ રહ્યું અને આ ઊભા રહેલા કર્મના કારણે ગુણમંજરી નામનો જે ભાવ એને મળ્યો એમાં એ જન્મથી મૂંગી થઈ. આખી વાત શેઠને આચાર્ય ભગવંતે કરી. ગુણમંજરી પણ ત્યારે હાજર હતી. દળદળ આંસુ વહે છે. પોતાનું એક કર્મ ભયંકર હતું અને એના કારણે આ મૂંગાપણાની જે પીડા ભોગવવાની છે એ કેટલી ભયંકર છે. આ પાપ ઉપર એને રડવું, આ દુઃખ ઉપર નહીં. ધર્મ સમજેલા માનવીની આ એક બહુ લાક્ષણિકતા કે એને પણ રડવું તો આવે જ, પણ એનું રડવું આવેલા દુઃખ પર નહીં, આવેલું દુઃખ જેના કારણે આવ્યું છે એવું પોતે બાંધેલા પાપ ઉપર એનું રડવું આવે. એનો ઉપાય પૂછ્યો અને ગુરુ ભગવંતે કીધું કે આવતી શુદ્ધ પાચમ, કારતક શુદ્ધ પાચમ આવે ત્યારથી આ જ્ઞાન પંચમીનું જે તપ છે એ તપને જો તમે બરાબર આરાધો, એ દિવસે ઉપવાસ કરો, મન વચન અને કર્મ કાયા એ ત્રણેયની શુદ્ધિપૂર્વક ઓમ નિમ નમો નાનસની 20 માળા ગણવી, જ્ઞાનના 51 ભેદ વાંચવા, એમના 51 ખમાસમણા આપવા અને એનો 51 લોકસનો કૌશક કરી એનું ધ્યાન કરવું, સવાર સાંજ પ્રતિક્રમણ કરવું, બને એટલું સમ્યક જ્ઞાન મેળવવા માટે પ્રયત્ન કરવો અને શક્તિ મુજબ સમ્યક જ્ઞાન માટે ધન વાપરવું, આવું 5.5 વર્ષ સુધી કર્યું. આ જ્ઞાન પંચમીનો તપ એમને ત્યારે આદરવા માટે પ્રેરણા કરી. બહુ જ બહુમાનપૂર્વક, અતિશય અંદરના ઉછાળાપૂર્વક ગુણમંજરી અને એના પરિવારે આ તપ આદર્યો. બહુ જ ઓછા સમયની અંદર ગુણમંજરીનો એ રોગ ધીરે ધીરે જતો થયો અને એ બોલતી થઈ ગઈ. પરિવાર ખૂબ પ્રસન્નતામાં હતો. ધર્મ પ્રત્યેના સદભાવ અહોભાવમાં અતિશય ઉછાળો હતો. હવે તો ગુણમંજરીને સારા ઠેકાણે પરણાવી દેવી, હવે એને ઉત્તમ સ્થાન મળશે, આવા વિચારણામાં માતા પિતા રમતા હતા અને ત્યાં જ ગુણમંજરીને સંસાર પ્રત્યેનો વૈરાગ્ય થયો. કેવો સંસાર, કેવા પાપો કરાવડાવે, કેવા પાપના અનુમોદન કરાવડાવે અને કેવા પાપ કેરી ફોરવર્ડ થાય, પાપનો નાશ એ જ મનુષ્ય ભાવની સાર્થકતા છે. એટલે આ પાપના નાશ માટેનું ઉત્તમ સાધન એવું ચારિત્ર જીવન, આ ચારિત્ર જીવન તરફ વળવાનો એને નિર્ધાર કર્યો. માતા પિતાએ પણ થોડા સમયના અંતરાલ પછી સ્વીકારી અને દીકરીના જ્ઞાન ઉપાર્જન અને ચારિત્રના પાલનની અનુમોદનામાં એના ભાવ ભળ્યા, દીક્ષા થઈ, જ્ઞાન સહિત ક્રિયા કરવા લાગી અને ત્યાંથી ઉગ્ર તપશ્ચર્યા કરી ઘાતી કર્મનો ક્ષય કર્યો. દેવલોકમાં ગયા પછી મહાવિદ્યમાં ગયા અને ઘાતી કર્મનો ક્ષય કરી અને પછીના જ ભાવમાં કેવળ જ્ઞાનને પામ્યા. એક જ્ઞાન પંચમીની આરાધના આપણે ફક્ત ઉપવાસ કરી અને અથવા એકાશનું કરીને માની લઈએ કે થઈ ગયું. આરાધનાઓ એ ક્યારેય પણ એક દિવસની નથી હોતી, એ 360 દિવસની હોય છે. એક મિનિટ કે 10 મિનિટની ક્રિયામાં નથી હોતી, એ 24 કલાકના બહુમાન ભાવમાં હોય છે. આવો આપણે બધા ફક્ત ક્રિયાઓ કરવામાં નહીં, ક્રિયાઓની સાથે અહોભાવ કરવામાં રહીએ. જે પણ તપ, જે પણ આરાધના કરીએ છીએ એને સમજીએ, એની મહત્વતાને ઊંડાણપૂર્વક સમજવાનો પ્રયત્ન કરીએ, સ્પર્શવાનો પ્રયત્ન કરીએ અને એ આરાધના આપણને એવી સ્પર્શે કે આવતા ભાવમાં આપણને કોઈ જ્ઞાનીનો યોગ થાય અને એ આરાધનાનો ઉદય આપણી પાસે કરાવડાવે. ચંડ કૌશિકને વર્ધમાન સ્વામી મળ્યા તો આપણને કોઈ આચાર્ય ભગવંત મળે, કોઈ પ્રેરણાદાયક કલ્યાણ મિત્ર મળે, પણ એ તો થશે જો કોઈ એક આરાધનાને પકડીને રાખી હશે તો. ચાલો જ્ઞાન પંચમીની આ આરાધના આજે પાંચમના દિવસે સંકલ્પ કરીએ કે આમાંથી જેટલું શક્ય થાય એટલું ચોક્કસ કરશું, છેવટે જ્ઞાનની વિરાધના તો નહીં જ કરીએ અને જેટલું શક્ય હશે એટલી નવી ગાથા ગોખવાનો પ્રયત્ન કરશું, વાંચનનો પ્રયત્ન કરશું. કદાચ એવું લાગે છે કે 2-5 પ્રતિક્રમણ માંડ થાય એમ છે આખી જિંદગી દરમિયાન, તો સાઈડ બાય સાઈડ તત્વથી કર્મગ્રંથ આદિ પદાર્થોનું વાંચન ચાલુ કરીએ. ગાથા નથી થતી એટલે અર્થ ન વાંચી શકાય એવું નથી. સમય ફ્રી છે અત્યારે આપણી પાસે, આપણા ભગવાનના આપેલા એક્સક્લુઝિવ અને યુનિક પદાર્થોને વાંચીએ. કંઈક એવી આરાધના કરીએ કે જે આપણા અંદરના જ્ઞાનને, અનંત જ્ઞાનને પ્રગટાવે, એ શુભેચ્છા છે. પ્રણામ.